હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં। તો આજે આપણે બનાવીશું મિન્ટ કોરિએન્ડર રાઈસ। તો એના માટે મેં અહીં એક મિક્સર જાર લીધી છે। એમાં એક બાઉલ જેટલો ફુદીનો લીધો છે, પછી એક અડધા બાઉલ જેટલી લીલી ધાણા ભાજી લીધી છે। હવે મેં અહીં આદુનો એક નાનો કટકો લીધો છે, તેને પણ આપણે મિક્સર જારમાં નાખશું। હવે મેં અહીં 8 થી 10 જેટલી લસણની કળી લીધી છે। ખાંડ લીધી છે 1 ચમચી જેટલી। નમક સ્વાદ અનુસાર લીધું છે। પછી મેં અહીં એક નાની મરચી લીધી છે તીખાસ માટે, અને એક નાનું મરચું લીધું છે। જેવું આપણે તીખું ખાતા હોય તેવું આપણે મરચું લઈ શકીએ। એક અડધો લીંબુનો રસ લીધો છે, અને બરફ, જેથી આપણી ચટણીનો કલર છે એ ચેન્જ ન થાય। હવે આપણે તેને મિક્સ કરી લેશું અને ગ્રાઇન્ડ કરી લેશું। તો તમે જોઈ શકો છો કે થોડું એવું ગ્રાઇન્ડ થઈ જાય પછી આપણે તેમાં થોડું પાણી લઈ અને પાછું આપણે તેને મિક્સરમાં લઈ લેવાનું છે। હવે આપણી આ ગ્રીન ચટણી રેડી છે। તમે જોઈ શકો છો કે આપણે કેવી રાખવાની છે। હવે આપણે એક પેન લેશું, તેમાં આપણે 3 થી 4 ચમચી જેટલું આપણે તેલ લેશું। હવે આપણે આ તેલને ગરમ થવા દેશું। તેમાં આપણે 2 લવિંગ નાખશું, 2 નાના તજના ટુકડા લેશું અને 1 નાનું કોકમ લેશું। હવે આપણે તેને થોડી વાર તેલમાં શેકાવા દેશું। પછી આપણે આખું જીરું એડ કરશું। હવે આપણે કેપ્સિકમ એડ કરશું કટ કરીને, 1 નાનું ટુકડું જેટલો ગાજરનો જે આપણે કટ કરીને લેશું। હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું। ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની। તો હવે હું અહીં એક નાની ડુંગળી સમારીને લઈશ। હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું। ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની। હવે આપણે અહીં સ્વાદ અનુસાર નમક લેશું। નમક આપણે ઓછું નાખવાનું, કેમ કે આપણે ચટણીમાં પણ લીધું છે એટલે। અહીં મેં 1 પિંચ જેટલી હિંગ લીધી છે। તો હવે આપણે અહીં 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેશું, અને હવે આપણે તેને સારી રીતે મિક્સ કરશું। ગેસની ફ્લેમ આપણે અત્યારે લો જ રાખવાની છે। જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે પકવવાની, અને પછી આપણે એમાં ગ્રીન ચટણી જે આપણે બનાવી એ આપણે એડ કરશું। એક ચમચી જેટલું આપણે વોટર પણ લેશું, જેથી કરીને આપણી જે આ ગાજર ડુંગળી બધું છે એ સારી રીતે ચડી જાય। હવે આપણે મેં અહીં રાઈસ લઈ લીધા છે, તો એને પણ આપણે આમાં એડ કરશું। અહીં મેં રાઈસ કૂક કરેલા જ ઓલરેડી લીધેલા છે। તો હવે આપણે આ બધું મિક્સ કરી લેશું। આપણે આમને સાવ હલકા હાથે જ આપણે તેને મિક્સ કરવાનું રહેશે। હવે આપણે લીલી ધાણા ભાજી એડ કરશું, જેથી આપણો મિન્ટ કોરિએન્ડર રાઈસ છે એમનો ટેસ્ટ કંઈક અલગ જ આવશે। હવે આપણે એને 2 થી 3 મિનિટ જેટલું પકવવા દઈશું, એમ જ સાવ લો ફ્લેમ પર। તો મિત્રો રેડી છે હવે આ મિન્ટ એન્ડ કોરિએન્ડર રાઈસ।
મિત્રો, સમય કાઢીને તમે આ રેસીપીને જોઈ એટલે તમારો ઘણો ઘણો આભાર. આવતા વિડીયોમાં નવી રેસીપી સાથે મળશું. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મેક્સિમમ ફ્રેન્ડ સાથે શેર કરો. અને જો તમે આ ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને અવનવી વાનગીની અપડેટ્સ આપને સૌપ્રથમ મળતી રહે. થેન્ક યુ.